वंदे मातरम विद्यार्थी मित्रों, आज बार साइंस नी अंदर चैप्टर नंबर 3 अंदर आपणे किचोफना नियम आधारित दाखला जोईए छे। अगाउ पण 2-3 दाखला जोईए, आज उदाहरण नंबर 3.8। उदाहरण नंबर 3.8 रकम आपवामां आवी छे तमने, बराबर। विस्टन ब्रिजनी चार भुजाओ नो उपयोग करी, बराबर, एनी अंदर जुदा जुदा आकृति आपवामां आवशे। जो न आपे तो एनी आखी रकम लखेली होय। अहींया ओहम लखतो नथी कारण के गीचता वधी छे, बराबर। અહીં કીધું છે ચાર ભુજાઓનો અવરોધ, એ બીની વચ્ચે 100 ઓહમ, બીસીની અંદર 10 ઓહમ, સીડીની અંદર 5 ઓહમ અને એડીની અંદર 60 ઓહમ અવરોધ ધરાવતા ચાર અવરોધો લગાવેલા. બીજું, બી અને ડી વચ્ચે ગેલ્વેનોમીટર લગાવેલું છે અને એનો અવરોધ કેટલો છે? 15 ઓહમ, બરાબર. અને આમાંથી જે વહેતો પ્રવાહ હોય આઈજી, એ આપણે શોધવાનો છે. શું ગોતવાનો છે? આઈજી પ્રવાહ. સમજણો વિદ્યાર્થી મિત્રો, વિસ્ટન બ્રિજ આપ્યું છે, રકમમાં આકૃતિ આપી હોય તો ડેટા આપ્યા હોય બધા, ક્લિયર. અને જો ન આપે તો શાબ્દિક ભાષામાં પણ આપી હોય. અને અહીંયા સમાંતર અને એમની સાથે 10 વોલ્ટની બેટરી જોડવામાં આવી છે, બરાબર. જો અહીંથી આઈ પ્રવાહ વહન પામતો હોય તો અહીં જંકશન પાસે આવીને એનું વિભાજન થાય. એટલે આપણું પહેલું કામ હંમેશા શું કરવાનું? પ્રવાહ બતાવી દેવાનું, બરાબર. પ્રવાહ બનાવ્યા પછી બીજું કામ શું કરવાનું? લૂપ બનાવવાની. પછી લૂપ બનાવો એટલે 3 કે 2 કે 4 સમીકરણો બને. બેમાં સમીકરણોને તમારી રીતે સરવાળા બાદબાકી એકબીજાની અંદર કિંમત મૂકીને સોલ્યુશન કરવાનું, એટલે I1 I2 મળી જશે, બરાબર. તો અહીંયા જુઓ, આ તરફ માની લો કે I1 પ્રવાહ જાય છે. કયો પ્રવાહ જાય છે? I1. અને આ સાઈડ જે પ્રવાહ જાય છે એ કયો જાય છે? I2, બરાબર. I2 પ્રવાહ છે. આ પ્રવાહ જ્યારે અહીંથી જતો હોય અને અહીંયા બી જંકશને પહોંચશે, બરાબર, તો થશે શું? ગેલ્વેનોમીટર એની ક્ષમતાશી પ્રમાણેનો જ પ્રવાહ આઈજી લેશે. આઈજી પ્રવાહ એની અંદર ગયો તો એનો મતલબ એવો થયો કે અહીંયા જે પ્રવાહ હશે કેટલો હશે? તો કે એટલો ઓછો હશે. અહીંથી જે પ્રવાહ આવ્યો છે I1 માઇનસ IG, ગેલ્વેનોમીટરમાં જેટલો જવો એટલો જતો, બાકીનો પ્રવાહ આરડેથી આવી જશે, બરાબર. એ જ પ્રવાહ પાછો અહીંયા આઈજી આવે ને અહીંયા ભેગો થાય છે. એટલે અહીંયા શું છે? I2 આવે છે. I2 ને IG બે પાછા એક સાથે ભેગા થઈને એક તારમાં જાય છે, એટલે શું થયું? I2 પ્લસ IG. અને એ બધો જ પ્રવાહ પાછો અહીંયા આવીને ભેગો થાય, એટલે ટોટલ પાછો I પ્રવાહ બની ગયો, પાછો બેટરીમાં આવશે, બરાબર, ક્લિયર. તો પ્રવાહનું વિતરણ તમારા માટે બહુ ઇઝી છે. સમજદાર છો તમે બધા બાળકો, બરાબર, ઇઝીથી કામ કરી શકો છો. તો આપણે પહેલું ધ્યાનમાં લઈએ, આકૃતિમાં આપણે ગોતવાનું છે ગેલ્વેનોમીટરમાં વહેતો પ્રવાહ. ગેલ્વેનોમીટરમાં વહેતો પ્રવાહ IG શોધવાનો છે આપણે, બરાબર. તો પહેલો બંધગાળો વિચારીએ કિચોફના નિયમ અનુસાર. કિચોફના નિયમ અનુસાર, બરાબર, બંધગાળો ધ્યાનમાં લઈએ આપણે. BADB ગમે લઈ શકાય, BA'D'B, બંધગાળો ધ્યાનમાં લ્યો તો શું થશે? હવે પ્રવાહની દિશા નક્કી કરવાની, બરાબર. ચલો આપણે પ્રવાહની દિશા શું રાખશું? એક સરખી રાખવાનો પ્રયત્ન કરીએ. એટલે આપણા માટે બી થી સામા આવો છો ને, એટલે કોઈ પણ તમે તમારી રીતે પસંદ કરી શકો છો. માનો કે હું સપોઝ કે એમની સાથેની દિશા પસંદ કરું, બરાબર, આ ટાઈમે તો પ્રવાહ અને મુસાફરીની બેની દિશા સમાન, એટલે આ બેનો ગુણાકાર શું આવે? આ પણ વિદ્યુત સ્થિતિમાન થયું કહેવાય. વિદ્યુત સ્થિતિમાન એટલે V.V = II, એટલે કે આપણે આ ધ્યાનમાં રાખવાનું છે. પ્રવાહ અને અવરોધનો ગુણાકાર, એના બેઝિક સરવાળા, બરાબર, EMF વાળી વાત હતી. તો અહીંયા શું થશે? બેની દિશા સમાન, એટલે શું થશે? માઇનસ 100 I1. પછી અહીંયા આવો છો એટલે બેની દિશા સમાન થઈ, માઇનસ 15 IG, રાઈટ. પાછા તમે આમ આવશો એટલે શું થશે? તમારી જે દિશા છે એની વિરોધી થઈ, વિરોધી થઈ એટલે શું થયું? ધન 60 I2, રાઈટ, is equal to 0. હવે આમાંથી વિચારીએ તો કોમન કેટલું નીકળી જશે? અહીંયા પણ નીકળે, અહીંયા નીકળતું, અહીંયા નીકળતું હોય, જે પણ નીકળતું હોય એને ગોઠવણી કરી માઇનસ પણ આપણે ગણતરી કરીને ગોઠવી નાખીએ, એટલે I1 I2 ક્લિયર કરતા જઈએ. અહીંયા શું થશે? 5 13 15, બરાબર,
अथवा तो समीकरण आपी दो, एक बंदगाड़ो तैयार थी गयो, आपणे जेवी रीते समीकरण जोशे आई वन आई टू ए रीते ध्यान में लेशुं। बीजुं एक समीकरण बनावो, बंदगाड़ो बी सी डी बी, बी डैश सी डैश डी डैश इज इक्वल ऑफ बी, ध्यान में लो। बराबर, आटली वस्तु तमे ध्यान में लीधी, राइट। फरीथी आमा तमारे दिशा चार नियमों याद रखवाना, मैं तमने अगाउ पण कीधुं हतुं, जो मुसाफरी नी दिशा विषम असमघड़ी छे तो प्रवाहनी दिशा बे एक समान, समान एटले ऋण निशानी आवी, अन्यथा तमारे धन लेवानी। आगळ तो आमां हुं लेशुं, आपणे पण प्रवाहनी दिशा व्यवस्थित लई लईए, आ लई लईए तमारी इच्छा मुजब लेवा, एटले शुं थयुं, प्रवाहनी बेयनी दिशा समान थई एटले माइनस आवशे, माइनस अहीं ओहम केटलो छे 10, प्रवाह केटलो छे आई वन माइनस आई जी, खबर नथी एटले एटली बाद बाकी लखवी पड़े। ફરીથી અહીંયા આવો એટલે 5, બંનેની દિશા વિરુદ્ધ થઈ અને અહીંયા પ્રવાહ છે એટલે વિરુદ્ધ એટલે સરવાળો થશે, 5 આઈ ટુ પ્લસ આઈ જી। હવે પાછા અંદર જશો એટલે કેવું થશે, વિરોધી થઈ, તો વિરોધી થાય એટલે પાછી પ્લસ આવશે, 15 આઈ જી ઇઝ ઇક્વલ ટુ 0। બરાબર, સાદુરૂપ આપી દઈએ, માઇનસ 10 આઈ વન માઇનસ માઇનસ પ્લસ 10 આઈ જી પ્લસ 5 આઈ ટુ પ્લસ 5 આઈ જી પ્લસ 15 આઈ જી ઇઝ ઇક્વલ ટુ 0। સાદુરૂપને સરખું કરીએ, આના જેવું કંઈક બનાવવાનો પ્રયત્ન કરીએ, બરાબર, તો અહીં શું થશે, આઈ વન કેટલા છે, આઈ વન 1 માઇનસ 10 આઈ વન, આઈજી કેટલા છે, આઈજી 10, 5 15, 15 ને 15 30, બરાબર, જોઈ લો 10 5 15 ને ઓલા 15 એટલે કેટલા થયા 30, 30 આઈ જી, અને વધ્યા કેટલા આવે, આઈ ટુ પ્લસ 5, આઈ ટુ 5 ઇઝ ઇક્વલ ટુ 0। બરાબર, આમાંથી 5 સામાન્ય નીકળશે એટલે શું બનશે, અને માઇનસ 3 સામાન્ય લઈ લઈએ એટલે 5 દુ 10 એટલે 10 આઈ વન માઇનસ 5 36 એટલે 6 આઈ જી માઇનસ આમાંથી 1 નીકળી ગયો, બરાબર, એટલે 0। સમીકરણ નંબર 2, આમાંથી પણ કેટલા બધા સામાન નીકળે, આમાંથી માનો કે 20 બનાવવાની ટ્રાય કરીએ આપણે, 5 કાઢવાનો પ્રયત્ન કરીએ, અહીંથી 5 નીકળી જાય તો 20 પંચા 100, માઇનસ પણ કાઢીએ આપણે, આઈ વન માઇનસ નીકળી જશે એટલે અહીં આવશે પ્લસ, સામાન્ય કાઢીને ઉલી સાઈડ જવા દઈએ, પ્લસ અહીં કેટલા વધશે, 5 કાઢીએ તો અહીંયા પડ્યા મેં ભાગ 20 પંચા, અહીંયા ભાગ પડ્યા 5 13 એટલે 3 આઈ જી, માઇનસ અહીં કેટલા ભાગ પાડશો, 12 પંચા 60 એટલે 12 આઈ ટુ ઇઝ ઇક્વલ ટુ 0। સમીકરણ નંબર 1, હવે જો આઈ વન આઈ ટુ ને આઈ જી, આઈ વન આઈ ટુ આઈ જી આનું બેનું સમીકરણ ઉપરથી સોલ્યુશન કરી શકાય, પણ હજી એક આપણી પાસે ત્રીજી લૂપ છે, બરાબર, ત્રીજી લૂપને પણ આપણે ધ્યાનમાં લેશું। પહેલાં એકવાર આખું પહેલાં વિચારી લો, પ્રવાહ રેડી છે બરાબર, અને પહેલાં રકમને શાંતિથી વાંચવાની, પ્રવાહ પ્રવાહ બતાવો, પછી દિશા પસંદ કરવાની, પછી આ બેની વાત કરવાની, સમીકરણ એક કોઈ પણ આના કરતાં ઉલટો બંધગાળો લેશો તો એ જવાબ આવશે, બરાબર, એમાં મૂંઝાવવાની જરૂર નથી। તો આ બે સમીકરણની પણ આપણે વાત કરી શકીએ છીએ, પણ સમીકરણ નંબર 3 પહેલાં તમે ચેક કરી જુઓ કે આ સમીકરણની અંદર શું પ્રોબ્લેમ છે, બરાબર। કમ્પ્લીટ, આગળ વધીએ આપણે, સરસ, સમીકરણ નંબર આપી દીધા છે, આઈ વન ક્રમશઃ પણ ગોઠવી શકો છો, એમાં કંઈ વાંધો નથી, પણ હવે બીજી એક વાત કરીએ આપણે, હજી એક બંધ રહી ગઈ, બંધગાળો એ ડેશ ડી ડેશ સી ડેશ પછી આવશે ઈ ડેશ એ લેતા, એટલે મતલબ આ લીધો અહીંથી, અને આની દિશા આપણે આમ સાથે રાખીએ આમ, એટલે આમ આખી ફરતી હોય, બરાબર, મુસાફરીની દિશા છે અને પ્રવાહની દિશા અહીંયા આવે એટલે આમ સાથે થઈ જાઓ,
આ પ્રવાહની દિશા, બરાબર. તો અહીંથી આપણે લઈએ તો આ વસ્તુ આમ આવે એટલે એમને સાથે ચાલવાની છે આમ, બરાબર. એટલે બેની દિશા એક સમાન થઈ, બેની સમાન દિશા થાય એટલે માઇનસ માઇનસ સાઠ આઈ ટુ, આ બેનો ગુણાકાર. આગળ જઈએ, બેની દિશા સમાન છે, માઇનસ પાંચ આઈ ટુ આઈ જી, પ્રવાહ આઈ થયો, બેટરી આવી, બેટરી પ્લસ તરફ જાય છે, દિશા સમાન એટલે દસ, અને પ્રવાહ કેટલો છે આઈ આઈ, કેમ કે જંકશન પાઈનો નિયમ અનુસાર. હવે આગળ વધીએ, બેટરીમાં તો ક્યાં ગુણવાનું જ આવે, બરાબર, દસ છે દસ, અને પાછળ પૂરો થઈ ગયો ઇઝ ઇક્વલ ટુ ઝીરો. તો સાદરૂપ આપીએ, સાઠ આઈ ટુ માઇનસ પાંચ આઈ ટુ માઇનસ પાંચ આઈ જી પ્લસ દસ ઇઝ ઇક્વલ ટુ ઝીરો. આ દસને આમ એટલે માઇનસ, અહીંથી માઇનસ સામાન્ય લઈએ એટલે થઈ ગયું કમ્પ્લીટ, અને આકેલા થશે પાસઠ, સિક્સ ફાઈવ આઈ ટુ માઇનસ કોમન એટલે પ્લસ આઈ જી ઇઝ ઇક્વલ ટુ દસ. રેડી? ઓકે, તો ક્લિયર થયું સમીકરણ નંબર એક આને આપી દો, આમાં આઈ ટુ મળી જાય એટલે આપણું કામ થઈ જાય, એટલે આપણે આઈ જી ગોતવાનો છે, બરાબર ને. સમીકરણ નંબર ત્રણ, સમીકરણ નંબરમાં વીસ છે તો અહીંયા વીસ કરવા માટે દસ વડે ગુણવું પડશે, એટલે આપણે લઈએ સમીકરણ નંબર બેને દસ વડે ગુણતા અને સમીકરણ નંબર એક સાથે લેતા, તો બે વડે ગુણીએ તો આને શું થશે, વીસ આઈ વન માઇનસ સાઠ આઈ જી, અહીંયા શું થશે, માઇનસ દસ આઈ ટુ ઇઝ ઇક્વલ ટુ ઝીરો. અહીંયા વીસ આઈ વન બરાબર પ્લસ થ્રી આઈ જી માઇનસ બાર આઈ ટુ ઇઝ ઇક્વલ ટુ ઝીરો. બંનેને સરખાવશો, સરવાળો કરશો, ચિહ્ન બદલીએ એટલે પહેલું પદ જતું રહેશે આપણું, બરાબર. સીધી જ વાત છે, પહેલું પદ જતું રહે એટલે આપણું જવાબ તરીકે શું બનશે, અહીંયા આ બે પદ આ સાઈડ હોય તો કેટલા જાય, બાર ને દસ બાવીસ, બરાબર. તો શું થશે, ઉડી ગયું, અને આ કેટલા થશે, માઇનસ એટલે માઇનસ ત્રેસઠ આઈ જી, અને અહીંયા શું થયું, પ્લસ એટલે અહીં કેટલા વધશે, દસ બાદ કરો તો પ્લસ ટુ આઈ ટુ ઇઝ ઇક્વલ ટુ ઝીરો, બરાબર. અને આપણે આને આમ લઈ જઈએ એટલે શું બને આપણી પાસે, ટુ આઈ ટુ આઈ ટુ ઇઝ ઇક્વલ ટુ ત્રેસઠ આઈ જી. તો આઈ ટુ પ્રવાહ કેટલો થશે, ત્રેસઠના છેદમાં બે આઈ જી, બરાબર. તો હવે અહીંયા આપણે કિંમત મૂકી શકીએ છીએ આઈ ટુની, બરાબર, સિક્સટી ફાઈવ આઈ ટુ આવ્યા છે, બરાબર. આના અડધા કેટલા થશે, ત્રેસઠના અડધા કરો તો આરામથી તમે લખી શકો, ત્રેસઠના અડધા સાઠના અડધા ત્રીસ, બરાબર, ને ત્રણના દોઢ એટલે એકત્રીસ પોઈન્ટ પાંચ. તો આનો જવાબ તમે આવો પણ લખી શકો, એકત્રીસ પોઈન્ટ પાંચ આઈ જી આઈ ટુ. ઓકે, કિંમત આમાં મૂકી શકો છો તમે, એટલે તમને આઈ ટુની કિંમત અહીંયા મૂકો એટલે આઈ જી મળી જશે, બરાબર. ઝડપથી કિંમત મૂકી કમેન્ટમાં જણાવો. થઈ ગયું? ઓકે, આઈ ટુની કિંમત મૂકશો અહીંયા, આ થયા તમારા સાઠ અને આ બે પાસઠ, અને પાંચ આઈ જી અને દસ માઇનસ હતા આ સાઈડ બને ઉડી ગયા, સોરી અહીંયા પાંચ છે તો અહીંયા પાંચ આપણા રહેવા જોઈએ, બરાબર. હજી આમાંથી સામાન્ય કાઢી શકો છો તમે, તેર પંચા પાસઠ, પાંચ એકા પાંચ, પાંચ દૂ દસ, એટલે ઇઝીલી તમારા જે પદ છે એ કોમન નીકળતા હોય છે, બરાબર. તો ગણતરીમાં સરળતા રહેશે. તો આ પદને આપણે આવી રીતે લખીએ, તેર આઈ ટુ પ્લસ આઈ જી અને પાંચ દુ દસ એટલે બે, બરાબર, સમીકરણ નંબર ત્રણ. ઓકે, તો એને કિંમત મૂકો સમીકરણ નંબર ત્રણમાં, કિંમત મૂકીએ છીએ તેર
आई टू की किमत है 31.5 IG प्लस 1 IG એટલે સરવાળો થઈ ગયો બરાબર 2, 2 નો ગુણાકાર કરો 13 31 × 5 એટલે કેટલો થશે? આઈ થિંક હું કહી દઉં તો એનો સરવાળો થશે આપણી પાસે 410.5 IG રાઈટ. ચેક કરી જોજો, એક ઉમેરા હોતી ગયો બરાબર બરાબર 2 એટલે IG બરાબર આપણો જવાબ શું બનશે 10.5/2 બરાબર. આ જવાબ તમારે મને બતાવવાનો છે બરાબર કેટલો આવે. મિલીમાં માગે તો મિલીમાં, એમ્પિયરમાં માગે તો એમ્પિયરમાં બરાબર, મિલીમાં માગે તો મિલીમાં જે ટેક્સ્ટ બુકમાં આપ્યો છે તે. તો આવા દાખલા વધારે પૂછાતા હોય છે વિદ્યાર્થી મિત્રો. તો ફરીથી સામાન્ય કાઢવાવાળી વાત બધી વસ્તુ જોઈ લેવાની. આવો નવો દાખલો આપણી પાસે સ્વાધ્યાયમાં પણ છે બરાબર, એ પણ આપણે લેવાના છીએ. તો પહેલાં એકવાર જોઈ લો ટેક્સ્ટ બુક આગળ બોર્ડ ઉપરથી. વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાયનો દાખલો લેવાના છીએ બરાબર. બહુ સરસ મજાનો દાખલો છે, સેમ ઓલા જેવો છે. પ્રયત્ન કરો કે તમને પણ આવડી જાય બરાબર. તો આપણે એ કામને ધ્યાનમાં લેશું બરાબર, એટલે આરામથી ક્લિયર થઈ જશે. તો આવો જ દાખલો થોડી વાર પહેલાં ઉદાહરણમાં ગણ્યો હતો. તો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયની અંદર 3.9 પણ આવો દાખલો છે વિસ્ટન બ્રિજવાળો, અને એની અંદર આપણે શું કરીએ છીએ, કિચોફનો બીજો નિયમ લગાવીએ છીએ. બીજા નિયમની વાત કરીએ તો આકૃતિમાં દર્શાવેલ નેટવર્ક માટે દરેક શાખામાંથી વહેતો પ્રવાહ ગોતવાનો છે. અહીંયા 10 ઓહમ 5 ઓહમ 10 ઓહમ 5 ઓહમ 5 ઓહમ 5 બાજુ આપી છે, એક વધારે એક્સ્ટ્રા અહીંયા એક અવરોધ પણ આપેલો છે બરાબર. આપણે 3 બંધકાળા લઈએ છીએ. તો આમાં પહેલી વાત કરીએ આપણે બીજા નિયમ અનુસાર, કિચોફના બીજા નિયમ અનુસાર. માનો કે હું પ્રવાહ બતાવવાની શરૂઆત કરું, આમાંથી આ પ્રવાહ આવે છે બરાબર, મારી પાસે મને ખબર નથી એટલે અહીંયા જંકશન પાસે વેચાણો અહીંયા કેટલો ગયો I1, આ સર કેટલો આવ્યો I2, અને માની લો કે અહીંયા જે અવરોધ ગેલોનોમીટરની જગ્યાએ આપણે એક અવરોધ આવ્યો છે તો આમાં જતો પ્રવાહ I3 છે બરાબર. તો આ શાખામાં કેટલો જશે અમે ધાર્યો, તો અહીંયા I1 પ્રવાહ કુલ આવ્યો તો એમાંથી થોડો ઘણો આ સાઈડ ગયો, બાકીનો વધેલો આ સાઈડ ગયો. બાકીનો વધેલો આ સાઈડ ગયોનો મતલબ એવો થયો કે કુલ પ્રવાહમાંથી જેટલો ઓલી શાખામાં ગયો એટલો બાદ કરી નાખો, એટલે એ આપણો જે જવાબ આવે મળી જશે. આ શાખાનો જવાબ મળી જાય, આનો મળી જાય, આનો મળી જાય, આમાં I3 મળી જશે. પણ હવે અહીંયા શું થાય, અહીંયા I3 આવે છે, અહીંયા I2 આવે છે, બે ભેગા થઈને પાછા આ સાઈડ જાય છે, એટલે એનો મતલબ સીધો થયો કે બેના સરવાળો જેટલો થશે એટલે I2 + I3. આના પહેલાં દાખલામાં આપણે શું લખતા હતા, અહીંયા IG લગતા હતા યાદ હોય તો. ઓકે, પછી અહીંયા ટોટલ પ્રવાહ મળી જશે એટલે અહીંયા તમારો હતો એનો એ પ્રવાહ I આવી ગયો. આ એટલે જંકશન પોઈન્ટ, એટલે પહેલો નિયમ તમે શું વાપરો છો, I = I1 + I2, પ્રથમ નિયમ આધારિત, પ્રથમ નિયમ જે જંકશનનો હતો. બીજા નિયમ પ્રમાણે જોવા જાઓ, કિચોફના બીજા નિયમ પ્રમાણે બંધગાળો લઈએ આપણે, બંધગાળો શું લઈએ આપણે, માનો કે પહેલાં દિશા નક્કી કરી, આની દિશા આપણે આ લઈએ એટલે આપણો બંધગાળો થશે A'B'D'A. ધ્યાનમાં લ્યો, રેડી ક્લિયર વાત થઈ ગઈ. મેં કયો બંધગાળો લ્યો, મુસાફરી આ નક્કી કરી, એટલે બેની દિશા અત્યારે સરખી થવાની છે એટલે બેનો ગુણાકાર કેવો આવશે, માઇનસ, રાઈટ. I1 ગુણ્યા એટલે -10 I1, આગળ જાવ એટલે I3, અને બેની દિશા કેવી છે સમાન એટલે -5 I3, પાછા વિરોધી આવે એટલે +5 I2 = 0, રાઈટ. સામાન્ય લઈ લો, ચિહ્ન પણ લઈ લો, માઇનસ કોમન કાઢી લો એટલે આપણે ગોઠવણી કરતા જઈએ. 5 2 10 એટલે કેટલા આવે છે 2 I1,
माइनस पांच सामान्य लो छो बराबर એટલે અહીંયા શું થશે માઇનસ લો એટલે આ પદ કેવું થઈ જાય માઇનસ ગોઠવણી કરી લખવું હોય તો એ છૂટી અને એમ પ્લસ આઈ થ્રી માઇનસ આઈ ટુ ઇઝ ઇક્વલ ટુ ઝીરો તો અહીંયા સમીકરણ બનાવવું હોય તો બનાવી દો આઈ ટુ ઇઝ ઇક્વલ ટુ ટુ આઈ વન પ્લસ આઈ થ્રી આ પણ ચાલે ને આ પણ ચાલે બરાબર આ થોડુંક દાખલો આ રીતે લઈએ આપણે ઓકે આઈ ટુની કિંમત મળી બીજો બંધ ગાળો લઈએ આપણે એમાં પણ મુસાફરીની દિશા આ રાખો બેમાં સમાન લીધી આ વખતે દર વખતે અલગ અલગ લઈએ તો હમ સમજે બી ડેશ સી ડેશ ડી ડેશ બી લો ધ્યાનમાં લો બરાબર વિદ્યાર્થી મિત્રો હવે શું થશે બી ડેશ સી ડેશ ડી ડેશ બી કિંમત મૂકી આપણે તો અહીંથી શરૂ કરીએ બીથી શરૂ કર્યું છે એટલે મુસાફરીની દિશા એટલે આપણે આમ જઈએ છીએ મુસાફરી પણ આમ છે પ્રવાહ પણ આમ છે બંને દિશામાં એટલે માઇનસ માઇનસ પાંચ આઈ વન આઈ થ્રી અને પાછો વિરોધી પ્રવાહ મળ્યો એટલે શું થયો મુસાફરીની વિરોધ દિશામાં એટલે પ્લસ દસ આઈ ટુ આઈ થ્રી પાછા અંદર જાઓ એટલે પ્રવાહ તમારી વિરોધી છે એટલે પ્લસ પ્લસ પાંચ આઈ થ્રી ઇઝ ઇક્વલ ટુ ઝીરો ત્યાં ત્યાં પહોંચી ગયા બરાબર સરસ હવે સદુરૂપ આપવાનો પ્રયત્ન કરીએ માઇનસ પાંચ આઈ વન પ્લસ પાંચ આઈ થ્રી પ્લસ ટેન આઈ ટુ પ્લસ ટેન આઈ થ્રી પ્લસ પાંચ આઈ થ્રી ઇઝ ઇક્વલ ટુ ઝીરો આઈ વન એક જ વખત છે આઈ થ્રી ગણીએ તો પાંચ પંદર ને વીસ બરાબર માઇનસ પાંચ આઈ વન વીસ આઈ થ્રી પ્લસ આઈ ટુ ઇઝ ઇક્વલ ટુ ઝીરો પાંચ સામાન્ય કાઢીએ માઇનસ પાંચને તો અહીં આઈ વન પ્લસ વધશે માઇનસ પાંચ ચોક વીસ એટલે ચાર ફોર આઈ થ્રી અને અહીંયા કેટલા પાંચ દુ દસ એટલે માઇનસ ટુ આઈ ટુ ઇઝ ઇક્વલ ટુ ઝીરો હવે મારી પાસે આઈ ટુની કિંમત અહીંયા છે બરાબર આરામથી તમે આમાં પણ મૂકી શકો ક્લિયર કટ તો આઈ વન આપણે મળી જાય તો આઈ વનને કરતાં બનાવીએ આઈ વન ઇઝ ઇક્વલ ટુ આમ લઈ જાઓ એટલે શું થાય ફોર આઈ થ્રી પ્લસ ટુ આઈ ટુ આ પદ આમ આવ્યું આ પદ પણ આમ આવ્યું એટલે શું થયું આપણી વાત બે પદને ઓલી સાઈડ લઈ જાઓ એટલે શું થશે આઈ વનને કરતાં બનાવો ફોર આઈ થ્રી બાકી છે મારી પાસે બરાબર આઈ થ્રી ગોતવાના છે પણ આઈ ટુની કિંમત મને ખબર છે આઈ ટુની કિંમત કેટલી છે કૌંસમાં અહીંયા ટુ આઈ વન પ્લસ આઈ થ્રી આઈ ટુની કિંમત બરાબર ને કિંમત મૂકીએ આપણે અથવા તો ઓકે આઈ વન ઇઝ ઇક્વલ ટુ ફોર અને આ એક એટલે કેટલા થઈ ગયા ફાઈવ પણ અહીંયા કોઈ માઇનસ કે ઋણ ચિહ્ન નથી ને ઓકે એટલે ફાઈવ આઈ થ્રી અને આ કેટલા થશે પ્લસ ફોર આઈ વન ફોર વન આ સાઈડ આવશે એટલે કેટલા થઈ જાય માઇનસ માઇનસ થ્રી આઈ વન ફાઈવ આઈ થ્રી ફોર એટલે અહીંયા ગુણાશે એટલે આ સિક્સ થશે સિક્સ જો આ બે ગુણાય એટલે બે ચાર સિક્સ સિક્સ એટલે અહીં ઉડાડો ભાગ ત્રણ દૂર છ એટલે શું થયું આઈ વન બરાબર માઇનસ થ્રી ત્રણ દૂ એટલે ટુ આ આપણો આન્સર થયો બરાબર આઈ વન મળી ગયો સમીકરણ નંબર બે સમીકરણ નંબરને આમાં મૂકી દો આઈ વનને એટલે આઈ થ્રી મળી જશે તમારો સમીકરણ નંબર એકમાં મૂકતા એટલે શું થયો આઈ ટુ ઇઝ ઇક્વલ ટુ ટુ માઇનસ ટુ આઈ થ્રી કિંમત મૂકી મેં અહીંયા આઈ વનની પ્લસ આઈ થ્રી બધું આઈ થ્રીના ફોર્મમાં થઈ ગયું
એટલે માઇનસ ફોર આઈ થ્રી, ફોર આઈ થ્રીમાંથી એક આવી જાય એટલે માઇનસ થ્રી આઈ થ્રી. આ તમારો આઈ ટુ પ્રવાહ મળ્યો. હવે આઈ થ્રી પ્રવાહ ગોતવો પડે. આઈ થ્રી પ્રવાહ ગોતવા માટે એક નવી લૂપ લો, કારણ કે આપણે બે લૂપ ઓલરેડી, ત્રણ લૂપ લઈએ છીએ દર વખત, ત્રણ ચાર જે અનુકૂળ આવે. તો હવે આપણી એક પાસે એક લૂપ બીજી વધશે, બરાબર. ત્રણે ત્રણ જરૂરી ઇમ્પોર્ટન્ટ સૂત્ર મળી ગયા છે આપણે, માઇનસ માઇનસ, અને પ્રવાહનો સરવાળો કરી શકીએ છીએ અહીંયા જો, એટલે કુલ પ્રવાહ પણ આપણે મળી જશે આઈ જોતો હોય તો. પણ એક બંધ ગાળો લઈ લઈએ, એ ડેસ, ડી ડેસ, સી ડેસ, એફ ડેસ, બરાબર. મુખ્ય બંધ ગાળો, બંધ ગાળો એ ડેસ, ડી ડેસ, સી ડેસ, એફ, આપણી પાસે રહેલી રહેલો બેટરી આગળ એ અહીંયા સુધી નો લઈ લે, બધું આવી જવું જોઈએ, બરાબર. અને પ્રવાહની દિશા લઈ લઈએ આપણે આમ, એટલે અહીંથી પણ આમ આવશે ત્યારે સાથે જ આવવાનું, આમ અહીંથી પણ આવે ત્યારે આવી રીતે જ આવવાનું. ઓકે, તો આપણે અહીંથી શરૂ કરીએ. બેની દિશા સમાન છે, પાંચ એટલે માઇનસ માઇનસ પાંચ આઈ ટુ, બેની દિશા સમાન, પાછી બેની દિશા સમાન, માઇનસ દસ આઈ ટુ પ્લસ આઈ થ્રી. પછી આવો પાછા બેટરી, તો અને પ્રવાહની દિશામાં ને ધન એટલે દસ પ્લસ આઈ નહીં, અવરોધમાં આવશે. પછી બેની દિશા સમાન, પ્રવાહની અહીંથી પ્રવાહ નીકળે આઈ, એટલે મુસાફરીને એટલે વી ડો, એટલે મતલબ કે પ્રવાહ ગુણ્યા અવરોધ. તો શું થશે, બેની દિશા સમાન હોય તો માઇનસ દસ આઈ ઇઝ ઇક્વલ ટુ ઝીરો. આઈ એટલે તમારો પહેલો નિયમ, આ ખાસ યાદ રાખું, પ્રથમ નિયમ, બરાબર. સાદુરૂપ આપતી વખતે દસને આમ લઈ જાવ એટલે માઇનસ થઈ જશે, એટલે આપણે એમ પાડતા જઈએ, પાંચ આઈ ટુ માઇનસ દસ આઈ ટુ માઇનસ દસ આઈ થ્રી માઇનસ દસ કાઉન્સની અંદર આઈ વન પ્લસ આઈ ટુ, અને દસ આ સાઈડ આવે એટલે માઇનસ દસ. અહીંની કિંમત મૂકી, જંકશન પાસે જે બે ફાટા પડે, કુલ પ્રવાહ આઈ અને એક પ્રવાહ આઈ વન ગયો અને આઈ ટુ, એના સમકક્ષ હોય, કારણ કે આપણી પાસે એક આઈ નથી તો આઈ વન આઈ ટુના ફોર્મમાં લેવું પડે. આઈ વન આઈ ટુ આઈ થ્રી જે લીધું હોય એ પ્રમાણે હોવું જોઈએ, ખાલી આઈની કિંમત તો નહીં મળી શકે. ઓકે, તો અહીંયા કેટલા થયા, પંદર, માઇનસ સામાન્ય લેશું તો એ થાય, પણ પહેલાં આપણે લઈ લઈએ ખાલી પંદર આઈ ટુ આઈ ટુ આઈ ટુ, હજી પણ એક અહીંયા આઈ ટુ છે, એટલે આપણે થોડી વાર રાહ જોઈ લઈએ શું થશે. અહીંયા પાંચ આઈ ટુ માઇનસ દસ આઈ ટુ, દસ આઈ થ્રી માઇનસ દસ આઈ વન માઇનસ દસ આઈ ટુ માઇનસ દસ, બધી બાજુ માઇનસ નીકળી ગયા, માઇનસ બે બાજુથી ઉડી જશે, બરાબર વિદ્યાર્થી મિત્રો. આગળ તો શું થયું, પાંચ દસ પંદર, પંદર ને બીજા પચીસ, પચીસ આઈ ટુ પ્લસ આઈ થ્રી કેટલા છે, ટેન આઈ થ્રી, આઈ વન કેટલા પ્લસ ટેન આઈ વન ઇઝ ઇક્વલ ટુ ટેન, બરાબર. ચેક કરી જુઓ, સરસ મજાનું સાદુરૂપ ચેક કરી જુઓ, એક વખત કોઈ પણ ભૂલ હોય તો મને જણાવી શકો છો, બરાબર, ઝડપથી. સરસ છે, કોઈ પ્રશ્ન નથી, બરાબર ને. પચીસ, પાંચ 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 પાંચ, બધેથી પાંચ નીકળે છે, બરાબર. એટલે શું છે, પાંચ આઈ ટુ પ્લસ બે આઈ થ્રી પ્લસ બે આઈ વન, અને અહીંયા બે, તો કિંમત મૂકી જુઓ અહીંયા. આઈ વનની કિંમત કેટલી છે, માઇનસ પાંચ માઇનસ બે આઈ થ્રી પ્લસ આઈ ટુની કિંમત કેટલી છે, સોરી આઈ ટુની થ્રી આઈ છે, પ્લસ આઈ થ્રી એમનું, અને ટુ આઈ વનની કિંમત માઇનસ માઇનસ ટુ આઈ થ્રી ઇઝ ઇક્વલ ટુ ટુ. કિંમત મૂકી મેં આની કિંમત અને આની કિંમત, સમીકરણ નંબર ત્રણ અહીંયા કિંમત મૂકી, કાઉન્સમાં લખી શકો, સમીકરણ નંબર
બે અને ત્રણની કિંમત મુકતા બરાબર પંદર પાંચ તેરી પંદર આઈ થ્રી પ્લસ ટુ આઈ થ્રી માઇનસ સિક્સ આઈ થ્રી ઇઝ ઇક્વલ ટુ ટુ બરાબર પંદર આઈ થ્રી એટલે આ કેટલા થશે બાદ બાકી કરતા જાઓ એટલે આરામથી તમારો જવાબ આવતો જશે પંદર ને છ એકવી એકવીમાંથી બે બાર કાઢો પંદર પાંચ ને એકવી એકવીમાંથી બે જાય તો ઓગણીસ માઇનસ ઓગણીસ આઈ ટુ ઇઝ ઇક્વલ ટુ ટુ ચેક કરી જુઓ તો કંઈક ભૂલના અણસાર દેખાઈ રહ્યા છે બરાબર ઝડપથી અહીંયા કેટલા થયા પચીસ દસ પાંચ દુ દસ પાંચ દુ દસ ઓકે છે પચું પચું પચીસ ઓકે છે પાંચ તેરી પંદર ચાર થાય અહીંયા બે દુ ચાર બરાબર ને બડે બડે દેશો મેં છોટી છોટી ગલતી અક્ષર ઉવા કરતી અહીંયા જો બે દુ ચાર થાય તો અહીંયા કેટલા થયા પંદર ને બે ઓગણી ઓગણીમાં બે કાઢો એટલે સત્તર સત્તર તો આઈ ટુ ઇઝ ઇક્વલ ટુ બેના છેદમાં સત્તર માઇનસ સામાન્ય નીકળી ગયા હતા ને માઇનસ ઓગણીસ આથી બે એટલે માઇનસ સત્તર એટલે માઇનસ સત્તર એમ્પિયર ચેક કરો તો આઈ ટુનો જવાબ ચેક કરો તો આઈ થ્રી આઈ થ્રીનો જવાબ ચેક કરો તો આઈ થ્રી આઈ થ્રીના ફોર્મમાં છે એટલા માટે આઈ થ્રી ઝડપથી આઈ થ્રીનો જવાબ ચેક કરો બરાબર હવે બધાની કિંમત મળી જશે આ તમને આઈ થ્રીની કિંમત મળી ગઈ આમાં જતો પ્રવાહ હવે આઈ વન જોતો હોય તો પણ એની કિંમત છે એટલા માટે આપણે આ મેથડ ગણી કે આઈ વન પછી શું મૂકવાનું માઇનસ ટુ આઈ થ્રી એટલે માઇનસ ટુ માઇનસ ટુના છેદમાં સત્તર એટલે ચારના છેદમાં સત્તર એમ્પિયર એવી રીતે આઈ ટુ લ્યો એટલે માઇનસ થ્રી આઈ થ્રી એટલે માઇનસ માઇનસ બેના છેદમાં સત્તર માઇનસ પ્લસ સત્તર એમ્પિયર બરાબર બધા જ પ્રવાહ મળી જાય તમારે જે જોતા હોય તો તમારો પ્રવાહ એ બીમાં આઈ વન છે એ ડીમાં આઈ વન છે આમાં આઈ થ્રી છે આઈ વન માઇનસ આઈ થ્રી કરવો છે એટલે તમને કોણ પ્રવાહ મળે બીસી બીસી આઈ વન માઇનસ આઈ થ્રી પછી તમને સીડી સીડી સીડીની અંદર બાદબાકી કરો તો શું થશે ને ના તો સરવાળો છે ભાઈ ના તો સરવાળો છે આ બેમાં કિંમત મૂકો અને જવાબ બુકમાં લખીને બતાવો બરાબર એમ્પિયર ફટાફટ જોઈએ હવે આમાંથી કેટલો પસાર થતો છે આઈ તો એ કેટલો હશે આઈ વન પ્લસ આઈ ટુ આઈ વન પ્લસ આઈ ટુ કુલ પ્રવાહ આઈ બરાબર આઈ વન પ્લસ આઈ ટુ ઇઝ ઇક્વલ ટુ આ બેનો સરવાળો ચારના છેદમાં